નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે ફરી એકવાર આપણે વાડીમાં આવી ગયા છીએ। આજે આપણે બાર્બેક્યુ ગ્રીલ વગર પનીર ટીકા બાર્બેક્યુ બનાવીશું। કેપ્સિકમ, ડુંગળી, બોઇલ કરેલા બટાકા અને પનીર। કાચા ખવાય એવા શાકભાજી તમે લઈ શકો છો। ગાજર, બીટ, ટામેટા, કાકડી। શાકભાજી આ પ્રમાણે કટિંગ કરવું અને ગોળ ફેરવીને શેકવાનું છે, જેથી બહુ લાંબુ કટિંગ નહીં કરવું। હવે આપણે દહીં અને પનીરનો મસાલો તૈયાર કરીએ। 3 ચમચા દહીં લીધું છે, 1 ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી સંચળ, 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો નાખી મિક્સ કરી લઈએ। આદુ લસણની પેસ્ટ નાખીશું। બે ચમચી તેલ રેડીશું। 3 ચમચી શેકેલો ચણાનો લોટ નાખીશું। દહીંમાં બધો મસાલો નાખી અને બ્લેન્ડ કરી લેવું। અને 15 મિનિટ બધું શાકભાજી નાખી અને મૂકી રાખવું। પહેલાં આપણે ચટણી તૈયાર કરી લઈએ। ફુદીનો, લીલા ધાણા, સિંગદાણા, મરચાં, લસણ, જીરું મિક્સરમાં નાખી અને પીસી લઈએ। સ્વાદ મુજબ મીઠું અને મરી પાવડર નાખી મિક્સ કરી લઈએ। ચટણી તૈયાર થઈ ગઈ। હવે બાર્બેક્યુ સ્ટિકમાં આ રીતે શાકભાજીને ભરાવી દઈશું। કોલસા ઉપર આ રીતે શેકવા માટે મૂકી દઈશું।
થોડી થોડી વારે એને પલટાવતા રહીશું. શાકભાજી શેકાઈ ગઈ છે. હવે આપણે એને આ રીતે કાઢી લઈશું. હવે આપણે એને ચટણી સાથે સર્વ કરીશું.